કોઈ આવ્યું કેમ નહીં? પધારો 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 દરેક વિદ્યાર્થી મિત્રોનું વિદ્યાકુલની અંદર સ્વાગત છે, અને સાથે સાથે દાદાની ઇંગ્લિશની દુનિયામાં પણ સ્વાગત છે. ગુડ ઇવનિંગ દરેક વિદ્યાર્થીઓ મિત્રોને, ગુડ મોર્નિંગ, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ. આશીર્વાદ બેટા, આશીર્વાદ. જય શ્રી રામ. વધારો એક મિનિટ સુધી ગ્રીટિંગ કરી લો, સીતારામ, હર હર મહાદેવ ને જે કરવું હોય, અને પછી એક્ઝેક્ટ 8 એટલે કે 18 ને 16 આપણે ભણવાનું સ્ટાર્ટ કરશું. જય માતાજી, જય પરશુરામ. કેમ જો એક વખત પહેલા લોક કેમ પણ સવારના બધા એમ કહે છે બહુ ખરાબ લાગો છો એમ, હવે નહીં કરાવતા આવું ક્યારેય, તાતા થઈ ગયું છે. હાલો, હા, આજે એવું અંદરથી એમ જો દાદાની ઇંગ્લિશની દુનિયામાં કહું કે દીકરાની ઇંગ્લિશની દુનિયામાં કંઈ ખબર નથી પડતી. જય મહાકાળે, જય આશાપુરા, જેમ ભાવ એમ આવે છો. કોંગ્રેચ્યુલેશન રોનક, યુનિટ રીટ 2 શરૂ થઈ ગયું એના માટે કોંગ્રેચ્યુલેશન. જય શ્રી રામ. ઓકે, હાલો, 16 થઈ ગયું. વાલેકુમ અસલામ મહેક ચૌહાણ, વેરી ગુડ, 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 ગેમું, જય મહાકાળ. તો જ્યાં આપણે અધૂરું છોડ્યું હતું, જે જગ્યાએ આપણી મંજિલ અધૂરી છોડી હતી, જ્યાંથી આપણે આગળ વધી જઈ, અને આજે ગમે એમ થાય અરુણિમા સિન્હાને આપણે દાદરો ચડાવી દેવાનો છે. ગમે એમ થાય આજે અરુણિમા બેનને આપણે ઠેઠ ટોચ ઉપર પહોંચાડી દેવાના છે, માઉન્ટ એવરેસ્ટ સુધી. બરાબર? ઓકે, આફિયા, વાલેકુમ અસલામ. હવે આપણે ભણવાનું સ્ટાર્ટ કરી દીધું એટલે આપણે બધાએ ધ્યાન આપશું, એટલે મારે કોમેન્ટમાં જોવું ન પડે અને કોઈનું એક વસ્તુ રહી ન જાય. થેન્ક યુ બેટા, જય શ્રી રામ. હા, ચીકના થઈ ગયા એમ કે કેવો થઈ ગયા ભાઈ, ક્યારેક ક્યારેક હું 2-2 વાર એકાદી વાર ક્લીન શેવ કરાવી નાખું છું. હા, ચડાવી દેવાનું છે બારોટ, ગમે એમ થાય. ત્યાંથી એક દુહો લલકારીને આ બાજુ અરુણિમા સિંહના ડુંગરા ઉપર. ઓકે, ચાલો, રેડી, સ્ટાર્ટ કરીએ. આપણે છેલ્લે આપણે જે પૂરું કર્યું હતું ને, આ રિકેપ થોડુંક જોઈ લઈ કે છેલ્લા એપિસોડની અંદર આપણે અરુણિમા સિંહાને હું જોયું હતું, કોલેજની અંદર કંઈક પ્રોબ્લેમ આવ્યો છે અને બાજતી હતી. આજ ઘરે હું ગયો ને જમવા બેઠો ત્યારે ઘરે હાલતી હતી અરુણિમા. અરુણિમા હું અનુપમા, બસ બેસ્ટ ફેમસ છે આ આપણે અરુણિમા અને ટીવીમાં અનુપમા. હા, મને ખબર છે, વત્સલ બધા એવું જ કહે છે બિયડ રાખવાની, નહીં હવે નહીં કાઢું, સોરી. એક વખત આપણે અનુપમાની વાત કરી તો અનુપમામાં છેલ્લા એપિસોડમાં હું જોયું હતું તો છેલ્લે એવું કીધું હતું કે બચેન્દ્રીપાલ જે છે, એટલે વયું ગયું. જો આ બધું બહુ દુઃખ દે, દુઃખદેણ છે. બચેન્દ્રીપાલ છે, ઇવનિંગમાં એનાઉન્સ કર્યું કે કાંઈ વાંધો નહીં, હવે એવરેસ્ટ ચડવા માટે દીદી તમે રેડી છો, મળો દોડવા. બરાબર ને? ટાટા સ્ટીલવાળા રતન ટાટા દાદા પાસે અમે જઈશું અને અમે કહેશું કે સ્પોન્સર કરો, પૈસા પૈસા થોડા ઘણા આપો તો અમારી ગરીબ જે દીકરી છે અરુણિમા સિંહા એ ઉપર ચડી જાય, ડુંગરા ડુંગરા ચડી જાય. હા, જ્યાં સુધી કર્યું તો હવે જ્યાંથી આપણે આગળ આવી, હવે આપણે અહીં ધ્યાન આપશો એટલે કોમેન્ટ તો કરશો ને, તો તમને નહીં ખબર પડે યાર, તો પછી તમારું જશે. આ જાય નહીં ને આવડું, છેલ્લું હોય જો, આ એક અઘરું, છેલ્લું ન જાય એવું. કંઈક છેલ્લા લેક્ચરમાં આપણે ચોટતું હતું ને એવું કંઈક હતું, એટલે નહીં કાલે નહોતો બેટા, રવિવારે આપણે લેક્ચર નહોતો. તો આઈ અરાઈવ એટ, હું કીધું એવરેસ્ટ, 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 આ ખોટું લખ્યું છે કે આઈ અરાઈવ એટ એવરેસ્ટ બેઝ કેમ્પ ઓન 11th એપ્રિલ, કે 11th એપ્રિલ 2013, કે 11th એપ્રિલ 2013. હવે એમ સમજો આગળના વાક્યમાં કે કેવું હતું કે 18 ફેબ્રુઆરી 2012, એટલે 12માં એણે ટ્રેનિંગ કેમ્પ જોઈન કર્યું હતું. એના પહેલાંના વર્ષ, એક વર્ષ પહેલાં એ દીદી પડ્યા હતા, તો પહેલાં 2011માં દીદી પડી ગયા, 2012માં દીદી ઊભા થયા અને ટ્રેનિંગ કેમ્પ જોઈન કર્યું ફેબ્રુઆરીમાં, અને પછી 2013 ફેબ્રુઆરી પૂરું થઈ ગયું, પછીના 2 મહિના 14 મહિને ટ્રેનિંગ એ પૂરી થઈ ગઈ, અને 2013ની અંદર 11 એપ્રિલ જેવી થઈ એટલે તરત જ આ અરુણિમા સિંહા કહે છે આ હરાય હું પહોંચી ગઈ. ક્યાં પહોંચી ગઈ? એવરેસ્ટના બેઝ કેમ્પ ઉપર, જે માઉન્ટ એવરેસ્ટ એટલે કે જે કોઈ પણ ડુંગરો હોય બરાબર એની ટોચ હોય એની પહેલાં એનો બેઝ કેમ્પ આવે, બરાબર, સપાટ ભાગ એને બેઝ કેમ્પ કહેવાય. તો એ એવરેસ્ટ છે જ્યાં પહોંચે, અહીંયા એવરી સેટ લખાઈ ગયું છે, ખોટું છે. બરાબર? એવરેસ્ટ આવે, વાય નો આવે.
તો એવરેસ્ટના બેઝ કેમ્પ ઉપર એને એમ કીધું કે હું પહોંચી ગઈ. 11 એપ્રિલ 2013 ના દિવસે દીદી પહોંચી ગયા. ક્યારે? બેઝ કેમ્પ એટલે ખીણનો થયો બેટા રોનક, સોરી ખીણ નહીં થાય બેટા, બેઝ કેમ્પ એટલે સપાટ જમીનનો ભાગ આવે. આમ તો ડુંગર હોય એટલે આમ ઊંચું ઊંચું ચડવાનું હોય, પણ એક જગ્યા એવી આવે કે ટોચથી થોડીક નીચે આવે, બેઝ કેમ્પ કહેવાય એને. ત્યાં એ પહોંચી ગઈ એપ્રિલ મહિનામાં. નિયર અબાઉટ 2 યર્સ હેડ પાસ્ડ સિન્સ વોઝ થ્રોન આઉટ. તો જો આપણે કીધું એ થયું ને થ્રોન આઉટ, એટલે જ્યારે મને ફેંકી દેવાતી ટ્રેનમાંથી, એને ઓલમોસ્ટ 2 યર થયા. તો વાત સાચી થઈ બરાબર, 28 ફેબ્રુઆરી 2012માં એને ટ્રેનિંગ કેમ્પ જોઈન કર્યું, એની પહેલાં ફેબ્રુઆરી મહિનો, અને 2011માં દીદીને ટ્રેનમાંથી ફેંકી દીધા. તો 11માં ફેંકી દીધા અને 13માં એ માઉન્ટ એવરેસ્ટ ચડી ગયા. ઓલમોસ્ટ 2 યર્સ એટલે કે લગભગ 2 વર્ષ. હવે ઓમ એવું કહે છે કે એ ચોટે છે, બીજા કોઈને એની સાથે સાથ પુરાવો છે, ચોટે છે હા કે ના? નહીં, એટલે ઓમને એકને ચોટે છે, બાકી બધા ના પાડે છે. તો ઓમ ક્લિયરિટી ડાઉન કરી દે બેટા. અને અમે ઓલરેડી હું તું ગમે એટલી ક્લિયરિટી ડાઉન કરી, આજે હું હેન્ડસમ જ લાગીશ તને, કેમ કે મેં દાઢી કરાવીશ. ઓકે હાલો, તો એક્ઝેક્ટ 2 યર્સ કે 2 યર પાસ્ટ, 2 વર્ષ વીતી ગયા સિન્સ કોને, કે સિન્સ વોઝ થ્રોન આઉટ. જ્યારે થ્રોન આઉટ થઈ ગઈ હતી મૂવિંગ, ચાલતી ટ્રેનમાંથી જ્યારે મને ફેંકી દીધી હતી ને, એને એક્ઝેક્ટ 2 વર્ષ થઈ ગયા. અને હું ક્યાં પહોંચી ગઈ? બેઝ કેમ્પ ઉપર પહોંચી ગઈ. એન્ડ ધેન એટ ધ કેમ્પ નોબડી સીમ્ડ ટુ નો દેટ આઈ હેડ એન આર્ટિફિશિયલ લેગ. કે એટ ધ કેમ્પ જ્યારે બેઝ કેમ્પ ત્યાં બેઠા બધા ઉતરા, જે જે પોગી ગયા હતા બેઝ કેમ્પ ઉપર ત્યાં આરામ કરવા માટે ત્યાં બેઠા, પણ નોબડી, કોઈ પણ વ્યક્તિ એવો નહોતો કે જેને સીમ કે લાગ્યું હોય, કે એની સાથે ચડવાવાળા બહુ બધા હતા, જે માઉન્ટ એવરેસ્ટ સર કરવાવાળા બહુ બધા હતા, પણ એમાંથી કોઈ એવો એક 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 સિંગલ પર્સન એવો ન આવ્યો કે જેને સીમ લાગ્યું, શું લાગ્યું હોય કે ખબર હોય, જાણ થઈ હોય કે આઈ હેડ એન આર્ટિફિશિયલ લેગ, કે મારો એક પગ છે કેવો છે કૃત્રિમ પગ છે, એક પગ કેવો છે ખોટો છે, બરાબર, એક પગ જ નથી, હા ખોટા પગથી હું માઉન્ટ એવરેસ્ટ ચડી છું, એવું કોઈ પણ વ્યક્તિ, કોઈ એની વન, એક પણ વ્યક્તિ એવું ધાર્યું એની ખબર નહોતી કે આને એક જ પગ છે. અને બેઝ કેમ્પ ઉપર દીદી પહોંચી ગયા. હાલો હજી પૂરું કરી દેવાનું છે. વન ડે, એક દિવસ વાઇલ રિટર્નિંગ, કે એ દિવસે જ્યારે શું કરતા હતા, રિટર્ન થતા હતા, રિટર્ન થતા એટલે પાછા ફરતા હતા. તો વન ડે વાઇલ રિટર્નિંગ માય લેફ્ટ લેગ ગોટ વેટ. વેટ એટલે ભીનો થઈ જવો, પલળી જવું. શું થાય? ભાઈ પેલા લ આવ્યો, આવું નહીં કરતા, પળળળળળી નહીં કરવાનું. તો શું થયું હતું? તો કીધું છે પલળી ગયો, કે જ્યારે રિટર્ન થતા હતા મારો લેફ્ટ લેગ બેઝ કેમ્પ ઉપર પોગી ગયા, ચડી ગયા, બાકી બધું કોઈને ખબર જ નહોતી, આ દીદીને ડાબો પગ છે એ ખોટો છે એમ. પણ ક્યારે ખબર પડી? તો જ્યારે એક દિવસ રિટર્ન ફરતા હતા ત્યારે મારો લેફ્ટ લેગ જે ડાબો પગ છે ને ભીનો થઈ ગયો, પલળી ગયો, વિથ સ્નો, બરફના કારણે પલળી ગયો ત્યારે. બીકોઝ આઈ હેડ સ્લીપ્ડ અ કપલ ઓફ ટાઈમ, કપલ ઓફ ટાઈમ એટલે એક કરતાં વધારે સમય, 2 કે 2 થી વધારે સમય, બરફને કારણે એ 1-2 વખત સુધી સ્લીપ થઈ. સ્લીપ એટલે લપસી પડી, આમ આમ લપસી પડવું, એટલે આપણે કહીને લપસી જવું. હા એને રિટર્ન કરવા જ ની વાંધો નહીં, પણ એ કહે છે રિટર્ન હજી ગયા નથી, આપણે જેને પહોંચાડવાની છે. એની પહેલાં એ વાર્તા કહેતા કહેતા એમ તો કહીને કે પહેલાં કોઈને ખબર જ નહોતી પડી કે મારો પગ ખોટો છે, પણ ખબર ક્યારે પડી ને, એ એને પહેલાં કહી દે છે. રેડી, પછી પાછા આપણે ચડાવવાનું છે, પાછી હજી રેકોર્ડ કેવડો બનાવ્યો છે, બનાવવાનો છે. ભાઈ પ્રિન્સી એવું કહે છે ચોટે છે, એની વન હું જોઈન હર, એવું કહે છે કે જેની સાથે જોઈન કરવા માગે છે ચોટે છે, નથી ચોટતો. જો અરે કેમ એકદમ કાંઈ નથી ચોટતો, હું હલું છું. એટલે ક્લિયરિટી ડાઉન કરો પ્રિન્સી દીદી. હા ઓકે, તો
જ્યારે એક કરતા વધારે વખત એ સ્લીપ થઈ, લપસી ગઈ, કેમ કે એનો પગ ભીનો થઈ જતો હતો, ભીનામાં સરકાઈ જતું હતું, સરકાઈ જવું, લપસી જવું કીધું, ઓલું પક્ષીઓ ચરકી જાય, ચરકાઈ જવું નથી કીધું, ચરકી નથી ગઈ, સરકી ગઈ, લપસી ગઈ છે. થેન્ક યુ રોનક સર, તમે એક વખત સમજાવ્યા પછી ફરીથી શોર્ટ નોટમાં કેમ નથી બોલો? એ એમ કે શોર્ટ નોટ સમજાવ્યા પછી શોર્ટ નોટમાં કેમ નથી સમજાવતા? કે દીકરા, શોર્ટ નોટ તો હજી સમજાવી જ નથી, પાઠ જ પૂરો નથી થયો, ક્યાંય મને પૂછે છે ભૂમિ. સર, તમે એક વખત સમજાયા પછી ફરીથી શોર્ટ નોટમાં કેમ નથી સમજાવતા? કઈ શોર્ટ નોટ મેં સમજાવી મને જરીક કહો તો. એકે ચેપ્ટર પૂરું નથી થયું, એકે ટોપિક પૂરો નથી થયો, કાંઈ ભણાવવાનું પૂરું નથી થયું, તો તમે પહેલેથી મને એમ કહો તમે કેમ આ નથી સમજાવતા? પૂછું ને બારમાં વાળાને, કાંઈ બાકી નથી મૂકતા અમે, પણ તમે તો બહુ ઉતાવળા, પાઠ પૂરો કર્યા પહેલાં મારે કેમ શોર્ટ નોટ સમજાવી? બહુ દુઃખ છે. શીખ, ઓકે ઓકે, હા હા, સોરી સોરી, સમજો નહીં, શોર્ટમાં કેમ ન સમજાવતા એમ, એટલે ન સમજાવતો કે આઠમો લેક્ચર છે પહેલા યુનિટનો, કેમ કરવું ભેગું ન થતું, સમજી ગયો સવાલ નહોતો સમજો, સોરી સોરી, મેં બીજું સમજી લીધું, એ બદલ સંસ્થા આપને આભારી આહે અને સોરી આહે. તો પાછું એકવાર હવે કહેશો, હવે કે ચોરી લપસી ગઈ ક્યાં? તો કીધું છે સ્લીપરી સરફેસ, સરફેસ એટલે સપાટી. કેવી સપાટી હતી? તો કીધું છે લપચણી, કે લપસણી જે સપાટી હતી એની અંદર બે ત્રણ વખતથી બેના ચડતા ચડતા ડાબો પગ ભીનો થઈ ગયો એટલે લપસી ગયા. લપસી ગયા પછી શું થયું? તો કીધું છે નેક્સ્ટ મોર્નિંગ, કે નેક્સ્ટ મોર્નિંગ આઈ ફેડ ધ આર્ટિફિશિયલ લેગ આઉટ ઇન ધ સન ટુ ડ્રાય, કે બીજે દિવસે મેં શું કર્યું, શું કર્યું? તો કીધું છે મારો જે આર્ટિફિશિયલ લેગ હતો ને, બરાબર, આ લેફ્ટ એટલે એને મૂક્યો, છોડ્યો, ક્યાં છોડ્યો? આઉટ એટલે બહાર, સન એટલે સૂર્યમાં, સૂર્યપ્રકાશમાં કહેવાય. શું કરવા? ડ્રાય એટલે સુકાવા, કે આ પગ ભીનો થઈ ગયો છે, ચડવામાં ઉતરવામાં તકલીફ પડે છે, લપસાઈ જાય છે, પડી જવાય છે. હા, હું મરાઠી છું. તો આ એણે કીધું કે આ તો લપસાઈ જાય છે, પગ ભીનો થઈ ગયો છે, પડી જવાય છે, એટલે સૂર્યપ્રકાશમાં પગ કાઢી, કેમ કે પગ તો ખોટો જતો ને, તો નહીં ભાઈ, બહુ બધા ભાઈએ કર્યું, એત બહુ બધા ભાઈએ કર્યું, પણ હાથ પગ વગરના નહીં, હાજા હારા ચડ્યા, હાથ પગ વગરના કોઈ ચડ્યા જ નથી, એ બેઠા બેઠા પથારીએ સફરજન જ ખાય. બહુ ઓછા વ્યક્તિ હોય કે આની જેમ સાહસ કરે, એટલે તો આપણે ભણીએ છીએ. જો બીજા કોઈ કર્યું હોય તેનું ભણવાનું ન આવે, પણ બસ મારે અમારે આ પગ છે નથી આપણે જોતા, કહેવાય નહીં જો કે આપણે આ ખોટું વસ્તુ છે, પણ ગરીબ માણસોને ન જોતા આપણે, બધા ગરીબનો હાથ પગ તૂટેલો જ હોય, બોલો, કહી ન શકાય, કદાચ એની પરિસ્થિતિ હશે, પણ આવું મેં જોયું છે, હાથ ન હોય ને પગ ન હોય એને જ થાય, બીજું કાંઈ ન થાય, કાપી નાખતા હોય માગવા માટે, એવું હોય શકે, પણ આપણને નથી ખબર. આશ્ચર્ય, સોરી, આ કોણ છે? હા, એક કથન એવું કહે છે, ચોટે છે, હા, અમુક આમ હાથ છુપાઈ દે આમ પાછળ, પછી કે હાથ નથી, પછી બીજા હાથ આમ, હા, રેડી છે, ચોટે છે, રેડી છે, ચોટે છે, બે પચાસ પચાસ ટકા થયું. લો ક્વોલિટી કરો ને, ટ્રાય કરો ને, હાલો નહીં કે આપણે આ પૂરું કરી લઈએ. એટ ધેટ ટાઈમ, કે જ્યારે સૂક્યો ને પગ, એ સમયે સમ ફોરેનર, ફોરેનર એટલે પરદેશી થાય, બરાબર, બીજા દેશનો વ્યક્તિ, ફોરેનર એટલે ભૂરિયા જ ન થાય, આપણી એવી માન્યતા છે, ભૂરિયા હોય ને ફોરેનર, એવું ન હોય, ફોરેન એટલે પરદેશ થાય, આપણા દેશ સિવાયનો, પછી બાંગ્લાદેશનો વ્યક્તિ હોય ને આપણા માટે તો ફોરેનર જ કહેવાય, એ ભૂરિયો નથી, તોય તે વેસ્ટ ઇન્ડિઝવાળા છે ને, એ તે ભૂરિયા ન હોય પણ એ ફોરેનર જ કહેવાય, કેમ કે એ બહારના દેશમાંથી આવ્યા છે, બરાબર, કાળીઓ છે તોય તે ફોરેનર જ કહેવાય, ભૂરિયા જ ન હોય ફોરેનર, તો એક ફોરેનર છે એને જોયું, પણ એ કીધું સમ, જ્યારે પગ બહાર હુક્યો ને ત્યારે કેટલાક ફોરેનર એ પગ જોયો ને ત્યારે એ લોકોને રિયલાઇઝ થયું, સમજાયું. શું સમજાયું? ધેટ કે આઈ હેડ ઓનલી વન લેગ, મારે એક જ પગ હતો, એવું એને ક્યારે ખબર પડી? સરસ. આ કોઈક પૂછે છે, શ્રીનિવાઈ બંદા, એ કહે છે કે સર તમારું નામ શું છે? એમ કીધું, હજુ નામ કહી દીધું અહીંયા નીચે, પ્રિયાંશીએ, પણ કોઈ એ નામથી નથી બોલાવતા, અને મારે એ નામથી જાણાવવું નથી, આપણને આ સારું લાગે છે, હાકો, પણ આજ તો દીકરા જેવો લાગુ છું. હા, આજે હું લેક્ચર લેવા જાય ને, બધા મને અંદર બધા સ્ટાફ બેઠા હતા ને, ખીજું એ કે તમે આજે શું કહો દાદાની ઇંગ્લિશની દુનિયામાં,
એવું નહીં કહેતા એ કે તો એને ખબર પડી કે મારો ખોટો પગ છે. એન્ડ આફ્ટર ધેટ માય ટીઆરપી સોર્ડ થઈ જાઉં, વધી જાવી, આગળ વધી જાવી, કે પછી મારી ટીઆરપી બરાબર. ટીઆરપીનો મતલબ બધા નામ ના થાય, આપણે નથી કહેતા સિરિયલનું કે બધું હોય તો એની ટીઆરપી વધારે હોય એમ કહેવાય બરાબર. મને અત્યારે ટીઆરપીનું ફૂલ ફોર્મ યાદ નથી, નહીં તો હું કહી દેત તમને, કોઈ પૂછે એ પહેલાં કહી દઉં. યા વેરી ગુડ, ટેલિવિઝન રેટિંગ પોઈન્ટ રોનક, થેન્ક યુ બેટા. અને બીજી એક વસ્તુ કહી દો પાછો, મને ખબર હતી તમારી પાસેથી જાણવું હતું, અને હું મજાક નથી કરતો હાચે, કેમ કે વર્ષોથી ભણવાના આવે એટલે આવે જ તે. ટેલિવિઝન રેટિંગ પોઈન્ટ એટ ધ મુમેન્ટ કઈ સિરિયલને વધારે લોકો પસંદ કરે છે એને ટીઆરપી કહેવાય બરાબર. હા અત્યારે અરુણી, હા અનુપમાની છે, અને હવે અનુપમાની જગ્યાએ અરુણીમાં બે ચાલે છે. મેં કીધું ને ટ્રેન્ડિંગમાં છે, બે ચાર વસ્તુ ટ્રેન્ડિંગમાં છે બરાબર. એક મેં ત્યારે પાવ કી જૂતી ના, એ એક ટ્રેન્ડિંગમાં હાલે છે. એક બાજુ અનુપમા ટ્રેન્ડિંગમાં હાલે છે, કોલેજમાં કેવો પ્રશ્ન છે ઓલીએ હેરાન બહુ કર્યા. અને બીજી બાજુ અરુણીમા દીદીની ટીઆરપી વધી ગઈ, કે એક પગ હોવા છતાં પણ પેલા બધા ચડ્યા હતા ત્યારે નવાઈ નહોતી લાગી, ભાઈ અમે ચડી નહીં ચડી હું ફેર પડે, પણ હવે હા એક પગ છે છતાં પણ ચડી ગઈ, હવે તો ભાઈ તારક મહેતાની ઓછી થઈ ગઈ, હવે નથી. હવે દયા ભાભી વયા ગયા ને, નોન સેન્સ વયા ગયા ને, પછી નથી ફાવતું. પાછા બધા બદલાણા કરે, ટપુ વયો જાય ને ઓલો વયો જાય. આખું કહી દઉં, આવો કે મને ફરિયાદ કરી હતી. એક દિવસ જ્યારે રિટર્ન પાછા ફરતા હતા ને, ત્યારે લેફ્ટ લેગ છે ને એ ભીનો થઈ ગયો બરફના કારણે, અને એના કારણે પછી મેં શું કર્યું, આઈ હેડ સ્લીપ્ડ કપલ ઓફ ટાઈમ, બે ચાર વખત હું લપસી ગઈ સ્લીપરી સરફેસમાં, સપાટી લપસણી હતી એટલે હું સર લપસી ગઈ. એટલે નેક્સ્ટ મોર્નિંગ મેં શું કર્યું, મારો પગ છે લેફ્ટ, આર્ટિફિશિયલ લેગ છે આઉટસાઇડ લેફ્ટ કર્યો, મૂક્યો છોડીને આવી, કે આ સનમાં એ ડ્રાય થઈ જાય, સુકાઈ જાય, હાયર થઈ જવું બેટા પ્રજાપતિ, હાયર થઈ જવું. હા મને નથી ખબર, હું જોતો નથી. એટ ધેટ ટાઈમ, એ સમયે કેટલાક ફોરેનરે પગ જોયો, પછી એને રિયલાઇઝ થયું, સમજાણું કે આ દીદી તો એક લેગ વાળા છે, એક તો પગ ખોટો છે, ઓ માય ગોડ. એન્ડ આફ્ટર ધેટ, એને એના પછી બધા લોકો જે એને પસંદ કરતા હતા એમ નામ, કે ભાઈ આ ડુંગરો ચડે છે, આ માઉન્ટ એવરેસ્ટ ચડે છે, પણ એ તો બે પગ હતા, પણ હવે ખબર પડી કે આ તો એક જ પગ છે, ઓ માય ગોડ, હે માતાજી આને એક પગ જ છે. એટલે એને આશ્ચર્ય પામી ગયા કે એક પગે ચડે છે, આપણે બે પગવાળા છીએ, હા આનું કામ કહેવાય માઉન્ટ એવરેસ્ટ ચડી કહેવાય, હા હા હા. એટલે પછી એની ટીઆરપી નામના ફેમસ થઈ ગઈ બધી જગ્યાએ, કે અરુણિમા દીદીને એક પગ છે તો એ ચડ્યા, આપણે તો બે બે ટાંટિયા લઈને ચડી છીએ, આને કહેવાય ચડ્યા માઉન્ટ એવરેસ્ટ. રેડી, હજુ બીજી વાર શોર્ટ નોટમાં કીધું, બિચારીને કેવો ખીજાણો, એક તો મને સારું કહેતી હતી, સોરી હો બેટા પાછું ચોલી. ઇન માય, હવે જો પાછા આવી ગયા, પાછા ચડવા મળ્યા. ઇન માય ફાઇનલ એક્સપીડિશન સાગરમાથા, એક્સપીડિશન ચડાણ ચડાઈ, બેઝ કેમ્પ પછી આગળ આગળ જતું હતું, પછી ક્યાં આવ્યા, ફાઇનલ એક્સપીડિશન હતું સાગરમાથા. આપણે કહીએ ને માથા, માથું, પર્વતનું માથું, યસ ધીસ વન હેડ. તો આ સાગરમાથા જો કીધું છે હેડ ઓફ ધ સી, કેમ કે સાગર એટલે થાય સમુદ્ર, અને હેડ એટલે એનું માથું, આખું કરો સમુદ્ર માથા, સાગર માથા. શું હતું તો કીધું છે લોકલ નેમ ફોર ધ પીક ઓફ ધ એવરેસ્ટ, એવરેસ્ટ જે હતું એનું પીક, એનું શિખર, જેની ટોચ કહેવાય, માઉન્ટ એવરેસ્ટની જે ટોચ છે એને કયા નામે જે ઓળખે છે ત્યાંના લોકો, લોકલ નામ કીધું છે એ બધા, કે સાગર માથું કે એને બરાબર, સાગર માથા કહેતા હે, ક્યાં કહેતા હે. તો ન્યા નિમા કાંચા વોઝ માય માઉન્ટેન ગાઈડ, બજેન્દ્રી પાલ તો હતી જેની ટ્રેનર, સાથે સાથે એ વખતે બધું જે ગાઈડલાઈન આપવાવાળી, ગાઈડ એટલે માર્ગદર્શક કહેવાય, આમ કરજે ને હવે તું આમ કરજે, તારે આ બાબતનું ધ્યાન રાખવાનું, તું આમ કરજે, તું આમ કરજે, એવું માર્ગદર્શન જેને આપે ને, આ ગુજરાતી જ આપ્યા છે. તો સાગર માથા થાય ને, તો એ વખતે મારી માર્ગદર્શન માઉન્ટેન ગાઈડ, કે પર્વતારોહણ કરતી વખતે જે માર્ગદર્શન આપે એવી માર્ગદર્શક હતી મારી, કોણ, નિમા કાંચા.
બરાબર, કાંચા ચીના કહે ને, નિમા કાંચા. થેન્ક યુ. કોણ છે આ? વલીશા રેહાન, થેન્ક યુ. સારા લાગો છે એમ કે, કેમ અડધે અડધે યાદ એવું એવું? ધન્યવાદ, થેન્ક યુ સંસ્થા, આપને આભારી છે, ખૂબ ખૂબ આભાર. હવે બહુ આ બાજુ ધ્યાન આપો, હાલો નહીં, સારું સારું, આપણે દેખાવાનું નથી, ભણવાનું છે. હી વોઝ અ નાઇસ એન્ડ હેલ્પફુલ નેપાળીઝ. જો કહી દીધું, એ દીદી કેવા હતા? નિમા કાંચા દીદી નેપાળી હતા, બરાબર, આમ મૂલ્ય આમ નેણવાળા હતા, અને હમણાંની નાની આંખવાળા હતા. આ કોણ કહે છે? મંડળ આવે એટલે શું કે ના, હું જાણું. ચાઇનીઝ નહીં, નેપાળી કીધું, પણ એ બધા હેરકા, થોડા ઘણા હેરકા જ લાગી, બધા આમ જેવી આંખવાળા. મિતલ કહે છે હા. તો હી વોઝ અ નાઇસ એન્ડ હેલ્પફુલ, બિચારી બહુ સારી હતી અને બહુ મદદરૂપ થાય એવી હતી, મદદરૂપ થાય એવી નેપાળી હતી. પણ નેપાળી હતી નહીં, નવા મેન છે એ, નિમો કાંચો છે આ, નિમા કાંચા, નિમો છે, નિમો, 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 હા હા, નિમો, હા સાચી વાત છે, એ લખ્યું બરોબર છે, સાચી વાત છે, આ નિમો કાંચો હતો એ. તો એ વખતે મારા ગાઈડ હતા, કોણ હતા? તો નિમો કાંચો, નેપાળી જ હતો, બહુ મદદરૂપ હતો, બહુ મદદ કરતો, બહુ સારો માણસ હતો. હુ યુઝ ટુ સ્કોલ્ડ મી, બરાબર, સ્કોલ્ડ એટલે ઠપકો આપવો, થાય ખીજાવું થાય. હુ યુઝ ટુ સ્કોલ્ડ મી ધેટ ટાઈમ, એટ ટાઈમ, એ સમયે એ મને ખીજાતો હતો, બરાબર, જ્યારે આઈ એમ અપસેટ, હું અપસેટ હતી. કટ કોપી પેસ્ટ શું કહે છે આ? ચૌહાણ ચેતના, ન સમજો, ચેતના દીદી કંઈક કહેવા માગે છે, કંઈ ન સમજાણું એટલે પૂછો તો કંઈક ખબર પડે. હા ઉભેરો, કટ કોપી પેસ્ટ એવું કંઈક કહે છે. હા યસ, ઓકે ઓકે, શીખ, તું મજાક કરે છે, ઓકે દીદી, હાલો. તો જ્યારે હું અપસેટ થઈ જતી કે નહીં, હવે હવે નહીં ચડાય, ઓ બાપા હું થાકી ગઈ, હવે ઠાટીઓ દુખે છે, તો ત્યારે તરત જ ખીચાતી કે ક્યાં ઠાટીઓ દુખે, તારો તો ઠાટીઓ જ ખોટો છે, થોડો દુખે એટલે નહીં, ચડવાનું તો છે, પાછી નહીં પડતી. હાલ ધ ટ્રેક, ધ લાસ્ટ ટ્રેક ટુ ધ પીક ઓફ એવરેસ્ટ બિગેન, બિગેન, શરૂ થઈ ગયો, શરૂ થયો, બધું ભેગું લખાઈ જાય હમણાં. શું? લાસ્ટ લાસ્ટ લાસ્ટ, છેલ્લો ટ્રેક એટલે છેલ્લું ચઢાણ હતું, થોડું ઘણું શિખરનું, અને એ શિખર થોડું ઘણું ચઢાણ ચડી જાય એટલે તરત માઉન્ટ એવરેસ્ટ આવી ગયો અને એનો રેકોર્ડ થઈ ગયો, બરાબર, એનું છેલ્લું ચઢાણ હતું એ શરૂ થયું. બટ ઇટ વોઝ અ વેરી ડેન્જરસ, બહુ ખતરનાક હતું, એકદમ આમ કહેવાય ને, ઓલું શું કહેવાય, આજકુ તુફાની કરતા એમ, બહુ અઘરું, બહુ અઘરું હતું. કેમ? કારણ કે નેરો પાથ હતો, પાથ એટલે માર્ગ થાય, રસ્તો, એકદમ હાંકડો માર્ગ હતો, નાનો એવો હાવ માર્ગ હતો. તો યસ આમીન, હા, આઈ સ્લીપ્ડ એન્ડ ફેલ વન્સ, એટલે હાંકડો પાથ હતો ને બધા હળુ હળુ હાલ્યા જતા હતા. આઈ સ્લીપ્ડ, હું લપસી, એન્ડ ફેલ વન્સ, એકવાર લપસી અને ગીરી ગઈ, પડી ગઈ. ડરાવનું ન કહેવાય બેટા, ડરાવનું નથી, તો ડેન્જરસ એટલે જોખમકારક, ખતરનાક, જોખમકારક, જોઈને એમ થાય કે અબાસ એ નહીં, આયા ન જવાય. તો એ સરકી ગઈ, લપસી પડી, સરકી જો સરકે ધીરે ધીરે, તો એ પડી ગઈ દીદી, લપસ્યા અને પડી ગયા. ઇવન માય ઓક્સિજન વોઝ રનિંગ આઉટ, પડી ગયા એટલે ઉપર ચડતી હતી એટલે ઓલો બાટલો ને ઓક્સિજન ને એવું બધું હોય એને તકલીફ ન પડે એટલે, એટલે જેવી દીદી પડી ગયા, બાટલો બાટલો બધું વિખાઈ ગયું, ઢોળાઈ ગયું બધું, આમ ત્યાં થઈ ગયું. ઓલો કે હું એમ એસ ધોની જેવો લાગુ છું, આગળ સિક્સર માર દઉં ભેરો. આરઆઈપી ન હોય, મરી નથી ગઈ, જીવે છે, પડી ગઈ છે ખાલી, મરી નથી ગઈ, રોનક એનું લેક્ચર ચાલુ છે, એ નહીં આવે આજે. અને હવે મને કીધું ને મારી જ નાખી, અમુક અમુક સમય હોય પછી માણસની કદર ન થાય.
તો બહુ જોખમકારક રસ્તો હતો. બેન ચડતા હતા, ચડતા ચડતા આમ પગ લપસી ગયો એટલે પડી ગયા, પડી ગયા, પડી ગયા. અને એનો ઓક્સિજન હતો ને એ આમ પડી ગયો એટલે એમાંથી ઓક્સિજન બહાર આવવા માંડ્યો, ઓક્સિજન ઢોળાઈ ગયો. સો આઈ વોઝ સ્ટ્રગલિંગ વિથ માય પેનિંગ લેગ. મને સ્ટ્રગલ એટલે સંઘર્ષ થયો, થોડોક પડી ગઈ, વાગ્યું, બહુ બધું થયું અને પેન થવા માંડ્યું એટલે દુખવા માંડ્યું. ક્યાંક પગમાં દુખવા માંડ્યું હોય, રાઈટ લેગમાં દુખે, લેફ્ટ લેગમાં ન દુખે, કેમ કે તમારે જેવો ખોટો હતો. લેફ્ટ લેગમાં જ કંઈ થાય નહીં, પણ વધારે જોર એને કેમ આપવું પડે, ખોટા પગ ઉપર તો ન આપી શકે, તો રાઈટ લેગ છે એના ઉપર જ આપવું પડે. એટલે વધારે પડતું બળ એને રાઈટ લેગથી કરવું પડતું હતું. એટલે એ તો બળે કર્યું, પાછા દીદી પડ્યા, બરાબર પડ્યા એટલે વાગ્યું. એટલે હવે સ્ટ્રગલ, સંઘર્ષ ચૂબો કે હવે નહીં થાય, બાપરે હવે નહીં ભેગું થાય. આખું ફાઇનલ એક્સપિરેશન, છેલ્લો ચઢાણ હતો જેનું નામ સાગર માથા આપ્યું, એટલે કેવા હેડ ઓફ ધ સી, લોકો એને આ નામે ઓળખે, એવરેસ્ટનું શિખર હતું, ટોચ. એ વખતે એમ કીધું કે નિમો કાંચો છે એ મારો માઉન્ટેન ગાઈડ હતો, માર્ગદર્શન આપવાવાળો હતો, બહુ સરસ મજાનું એકદમ નાઇસ વ્યક્તિ હતો, ગુડ ગાય, અને બહુ મદદરૂપ થતો હતો, નેપાલી વ્યક્તિ હતો, એ મને ખીજાતો હતો. જ્યારે હું અપસેટ થઈ જાઉં ને ત્યારે દુઃખી થાય, ત્યારે કીધું દુઃખી હું થશો હારી, ખબર નથી પડતી સરો મેં. પણ છેલ્લે જ્યારે લાસ્ટ ટ્રેક આવ્યો પીકનો જે શરૂ થયો, બહુ ડેન્જર નીકળ્યો, એકદમ નેરો નાનો સાંકડો પાથ હતો, હું પડી લપસી ગઈ અને ઓક્સિજન ઢોળાઈ ગયો અને સગલ થયું અને મને પગ દુખવા માંડ્યો અને પગ દુખાવાના કારણે બહુ સંઘર્ષ કે નહીં હવે બસ. યસ રોનક પૂછ, હવે નહીં થાય, હવે નહીં થાય. હા રોનકને કહે છે પ્રશ્ન પૂછું બેટા, પૂછ નહીં કોનું. ઓકે નહીં મને ન આવડતું, દેવ માણુસ હશે. હા દેવ માણુસ, ચાંગલો ચાંગલો માણુસ. પાછું એકવાર બોલી જાઓ કોક કહે છે. એટલે ઇન માય ફાઇવ એક્સપેન્ડેશન, છેલ્લું ચઢાણ હતું સાગરમાથા બેઝ કેમ્પની ઉપરનું, સૌથી ઉપરનું એવરેસ્ટની ટોચ એને સાગરમાથા કીધું. પણ કોણ સાગરમાથા કહેતું હતું, ત્યાંનું લોકલ નામ છે. સાગર એટલે દરિયો થાય ને હેડ એટલે માથું થાય, થયું સાગરમાથા. અને એ જ્યાં ચડતી હતી એ વખત એનો માઉન્ટેન ગાઈડ હતો, માર્ગદર્શન આપવાવાળો હતો નિમો કાંચા, અને એ બહુ સારો માણસ હતો, બહુ મદદરૂપ થયો. અને નેપાળી માણસ હતો જે ગમે ત્યારે, જ્યારે હું દુઃખી થઈ જતી ને એમ થતું કે હવે નહીં ચડાય, ત્યારે મારે પાવર આપતો હતો કે ચડી જા દીદી, હાલ હાલ હું તારી સાથે છું. નહીં સાગરમાથા જ કેવું, મારે મથા નથી કેવું, જાનવી જા કેટલા તારી ભેગું. લાસ્ટ ટ્રેક શરૂ થયો એવરેસ્ટનો, બહુ ડેન્જરસ હતો, બહુ સાંકડો માર્ગ હતો. એટલે ચાલતા ચાલતા હું સ્લીપ થઈ ગઈ, પડી ગઈ, લપસી અને પડી, ઓક્સિજનનો બાટલો નીચે પડી ગયો, ઓક્સિજન ઢોળાઈ ગયું, પગ દુખવા માંડ્યો, પેન થવા માંડ્યો, સંઘર્ષ શરૂ થઈ ગયું, પતી ગયું, રેડી થઈ ગયું પૂરું. એક જ પેરેગ્રાફ હવે, બસ આ બે બે સ્લાઇડ, તમે વચ્ચે કંઈ હેરાન નહીં કરો ને તો પૂરું કરી નાખીશ, અને હેરાન કરશો ને તો હું પૂરું કરી નાખીશ. પોલ છેલ્લે લાસ્ટમાં, માય શેરપા સેડ, બરાબર જે સમજાવવાવાળો હોય ગાઈડ કહેવાય કે નહીં, જે માર્ગદર્શક ઇઝ, તો માય શેરપા સેડ આઈ મસ્ટ ક્વિટ, એટલે કદાચ નિમા કાંચા જ કહી શકાય, ગાઈડ જ કહેવાય એને. તો એ વખતે પડી ગઈને બહુ દુખવા માંડ્યું, પછી એમ થયું કે નહીં હવે નહીં, હવે નહીં, હવે નહીં ચડાય, હવે નહીં ચડાય, એ એ નહીં, હવે નહીં. ના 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 ના, કદાચ થઈ શકતું હોય, જોઈ લો પહેલાં, એટલું પૂરું કરી લો પછી આપણે જોઈ તારે નહીં. તો પછી છેલ્લે છેલ્લે એમ થયું કે હવે આ બેનને ઓલી ઓલીને દઈ આવી ગઈ, ઓલી ક્યાં, ઓલો શેરપો હતો ને નિમો કાંચો, એને દઈ આવી ગઈ કે હવે આને પગ દુખે છે, હવે આ મરી જાય, આને હવે ના પાડો, આઈ મસ્ટ ક્વિટ. એને કહી દીધું ભાઈ હવે તું રહેવા દે, ક્વિટ કરી લે, હાર માની જા, કે હવે રે, હવે તું આયા ક્વિટ કરે, હવે નથી જવું આપણે ઉપર, સાગર માથું બીજો લઈ લે, આપણે નથી જવું. હા થાય થાય, એ જ થાય, બધું એનું એ જ થાય. બોલો શું કહેવાય, આપણે હારે હારે આપણી રહી ને, એ જે હારે રહી નહીં તે સામાન્ય એવું જ કે જે કરે તમને એક વાડે, આ ત્યાં રસ્તો જાય, આ ત્યાં આમ રસ્તો જાય. આઈ એમ ઇલેવન્થ
સાયન્સ સ્ટુડન્ટ. વેરી ગુડ બેટા ઈશિકા, પધારો, તમારું સ્વાગત છે. ઓલો કહે છે કે તમને જોઈને હસવું આવે છે, હસતા નહીં ભાઈ. હા, નાની ભાષામાં શું કહેવાતું એ નથી ખબર ભાઈ, પણ એ કયો ની શેર પર રાખો ને તમે હું કામ લોહી પીવો છો. મારી આ સાયન્સમાં છે. વેરી ગુડ બેટા, તમે પધારો. તો ટૂંકમાં સાયન્સવાળા છે એ કદાચ મારો એક ઇંગ્લિશનો સબ્જેક્ટ જ ભણતા હશે ને. ચલો બોલો, મારે ખાલી એક મારા હાટું આવે. બોલો, થેન્ક યુ, તમારો ખૂબ ખૂબ આભાર, મારા ઉપર એટલો વિશ્વાસ મૂક્યો, ધન્યવાદ. હું તમને વિશ્વાસ ઉપર ખરો ઉતર્યો. બટ આઈ ન્યૂ, પણ હું જાણતી હતી દેટ કે દેર વોઝ નો ગોઈંગ બેક. ગોઈંગ બેક, પાછું જવાનું થતું નથી. ખબર હતી ગમે એમ થઈ જાય, શેર પાકે કે બેર પાકે, પાછું જવાનું નથી. બરાબર, આખું શું કહેવાય, ઓલો લંકા સુધી જવું હતું ને દરિયાકાંઠે પોકી ગયા ને પછી ત્યાંથી પાછા થોડું ફરી જવાય. બરાબર, હા એ તો કીધું, એલા એ તો કીધું. એક ને હું પૂછો છો, બે સ્લાઇડ પૂરી કરી લેવાજો ને. તો તે કીધું શેર પાય કે ભાઈ દીદી હવે તમે રહેવા દો. પણ દીદી એમ કીધું, મને ખબર હતી કે દેર વોઝ નો ગોઈંગ બેક, હવે પાછું જવાનું થતું નથી. સો આઈ પુશ્ડ ફોરવર્ડ થ્રુ માય શેરપા, કેપ્ટ ઇન્સિસ્ટિંગ ધેટ શુડ રિટર્ન. ઇન્સિસ્ટ કરવું એટલે આગ્રહ કરવો. મારો શેરપા છે એને કેપ એટલે ચાલુ રાખ્યું, કેપ્ટ એટલે ચાલુ રાખ્યું. મને આગ્રહ કરવાનું કે બેન રિટર્ન થઈ જાઓ, તારે રિટર્ન થઈ જવું જોઈએ, તારે રિટર્ન થઈ જવું જોઈએ. પણ આઈ પુશ્ડ ફોરવર્ડ, બેકવર્ડ એટલે પાછળ ને ફોરવર્ડ એટલે આગળ, કે મેં તો એવું કીધું તું રહેવા દે દીદી, તું ભલે કે આપણે તો આગળ જ જવાનું થાય છે. નહીં ઉસ પાર નહીં, ઈસ પાર જ, આ તો ઈસ પાર ને ઉસ પાર નહીં, ઉસ પાર જ જવાના હે, બીજો કોઈ રસ્તા જ નહીં હે. પોલ છેલ્લે થાય ઠાકર દીકુ, ઘડી કમી જા દીકુ. હા બેટા, બધા સમજી જાઓ, મને એક સ્લાઇડ પૂરી કરી લેવા જોઈએ દીદા. રેડી ને, મારી છોકરીને રોજ હું આ શબ્દ વાપરું, દીકુ કહો, તમારે જેવડી છે, બે વર્ષ નાની છે તમારથી. તો ઘડી ખમી જાઓ કે મારો શેરપા શું કરતો હતો, એ રિટર્ન થઈ જા દીદી, તમે હવે બસ પાછા વયા જાઓ. પણ આઈ પુશ્ડ ફોરવર્ડ, હું તો આગળ જ વધી. આઈ હેવ ઇનફ ઓક્સિજન, કારણ કે આપણી પાસે પૂરતા પ્રમાણમાં, ઇનફ એટલે પૂરતો, શું હતો, ઓક્સિજન હતો ટુ રીચ ધ સમિટ. સમિટ એટલે શિખર જ થાય. અને આ જે નિયરેસ્ટ મિનિંગ થાય આગળ આપ્યું હતું ને, પી એ એ કે, પીક એટલે શિખર, સમિટ એટલે શિખર, કે શિખર સુધી પહોંચી જાઓ. ઓલું માથું છે ને, માથા સુધી પહોંચી જાઓ ને, એટલો ઓક્સિજન આપણી પાસે હતો, કાંઈ ચિંતા હતી નહીં. તો આપણે પહોંચી જાય એમ હતા. તો ઓક્સિજન ટુ રીચ ધ સમિટ એન્ડ હોઇઝ ધ કન્ટ્રીઝ ફ્લેગ, કે હું શિખર ઉપર પહોંચી જાઉં, ત્યાં જઈને આપણા ભારતનો ઝંડો ફરકાવી દઉં અને રેકોર્ડ કરી નાખું, એટલો ઓક્સિજન તો આપણી પાસે હતો. છેલ્લે થશે આફિયા, લાસ્ટ મેં આવેગા બેટા શાયરી કો, હા લાસ્ટ મેં ઓભી ચર્ચા કરેંગે મહેક, ઓભી લાસ્ટ મેં સબ પહેલે ખતમ કરેંગે. વોટ હેપન્સ આફ્ટર વર્ડ ડઝન્ટ મેટર એની વર, આ કીધું એની વેર એની મોર, કાંઈ નહીં. વોટ હેપન શું થાય, ડઝન્ટ મેટર, કાંઈ લેવા દેવા નથી. આગળ હું થાય ચડવાનું છે, થળવા મળવાનું છે, આગળ જે થાય એ જોઈ લેવું. બાકી હવે વોટ હેપન્સ ડઝન્ટ મેટર, કાંઈ લેવા દેવા નથી. આગળ જઈને મારો પગ તૂટી જાય, ભાંગી જાય, કટકા થઈ જાય, મારું માથું તૂટી જાય, નાકમાં છેડા પડી જાય, ભલે પડી જાય, પણ આપણે ચડવાનું થાય છે. સો આઈ ટોલ્ડ નિમા કાંચા ફર્મલી, અરે એકદમ ધીરેથી કીધું નિમા કાંચાને કે રિમેમ્બર, નો વન કેન ડિફીટ યુ અન્ટિલ યુ કનકેટ, કનકેટ થઈ, કનકેટ એટલે નિષ્ફળ. બરાબર, હાર માની જવી, સ્વીકારી લેવી હાર. ડિફીટ એટલે થાય હરાવવું થાય. નો વન કેન ડિફીટ યુ, કોઈ પણ વ્યક્તિ તમને હરાવી શકતું નથી, કોઈ પણ વ્યક્તિ તમને હરાવી શકતું નથી. ક્યાં સુધી, અન્ટિલ યુ કન કેટ, જ્યાં સુધી તમે ન સ્વીકારી લો કે નહીં હવે મારથી નહીં થાય. સામેવાળા કે તારથી નહીં થાય, તો આપણે આ નથી માનવાની. જો તમે માની લીધું ફેલિયર કહેવાય, યસ, કે તમે માની લીધું હવે આપણીથી નહીં થાય, બસ
આપણું કામ નથી હવે, બહુ મહેનત કરી લીધી, ત્યારે ત્યારે તમને હરાવી શકીએ. ત્યાં સુધી તમને તમને એક જ વ્યક્તિ હરાવી શકે નહીં, તમે પોતે છો બરાબર, બાકી તમને કોઈ હરાવી શકતું નથી. અને આપણે કોઈ દી હાર માનવાની નથી. હોસ્ટ એટલે ફરકાવવું થાય બેટા, હોસ્ટ એટલે ફરકાવવું. હોસ્ટ ધ કન્ટ્રીઝ ફ્લેગ, રાષ્ટ્રનો ધ્વજ ફરકાવવાનો અને સમિટ ઉપર પહોંચી જાય એટલો ઓક્સિજન પૂરતો હતો. નીમા કાંચાને મેં કહી દીધું કે હવે તું છે ને છેલ્લે છેલ્લે તું રોન ન કાઢતી, કે હવે તું નહીં ચડી એક ને તને આમ થાય ને હમદર્દી નહીં રહેતી, જે પહેલાં ઉધી કર્યું ને એમ જ કે તું ચડી જાય ચડી જાય ચડી જાય છે એમ, મહેનત કરાવ્યા કે તો હું ચડી જઈશ. પ્રસંગો બાદ અમુક સમય માટે એને વિચાર્યું, ઓકેશનલ ફેલે, ઓકેશનલ એટલે અમુક સમય માટે જ હોય, કે થોડી વાર માટે એમ થઈ જાય બસ હવે નહીં, નિષ્ફળ થઈ જાય, એને કહેવાય ઓકેશનલ ફેલિયર. ઓકે બેટા, ઓમ, ઓકે ઓમ, ઓકે ઓ એમ, હા થેન્ક યુ. હાલો, તો તમને કોઈ ન હરાવી શકે જાવું તમે હાર ન માની લો. યસ, ઓકેશનલ ફેલિયર્સ વિલ, જો જે વસ્તુ હજી ભણાવી નહોતી પૂછતા હતા ગોબરાઓ, ઓકેશનલ ફેલિયર વિલ ટેસ્ટ યુ બટ કીપ ટ્રાઈંગ. ઓકેશનલ ફેલિયર થોડી વાર માટે, જ્યારે આમ બહુ મોટે ભાર આવી જાય, દુખવા મળે, તકલીફ આવી જાય ને, ત્યારે આપણને એમ થાય બસ હવે આપણેથી નહીં થાય, એ જે સમય હોય ને જે, એને ઓકેશનલ ફેલિયર કહેવાય. થોડી વાર માટે તમને એમ થાય બસ હવે નહીં, આપણે નિષ્ફળ થઈ ગયા, હવે આપણેથી કાંઈ નહીં થાય, એ જે એટલો જે સમયગાળો તમે વિચારો ને, એને ઓકેશનલ ફેલિયર કહેવાય. એ તમારી ટેસ્ટ લે છે, પરીક્ષા કરે છે, કસોટી કરે છે, કે અત્યારે એને થકવાડી દઉં અને એમ થાય આવતું નિષ્ફળ થઈ ગયું, જો એ સ્વીકારી લે તો નિષ્ફળ, અને ન સ્વીકારીને આગળ વધે તો એ સફળ. એ તમારી પરીક્ષા કરે બરાબર, તો એને પરીક્ષા કરે તો તમારે શું કરવાનું, પરીક્ષા પાસ થવું હોય તો કીપ ટ્રાઈંગ, પ્રયત્ન શરૂ રાખવાનો, કે તું મારી પરીક્ષા લે છો ને, હું વાંચી લેવી છું, પાસ થઈ જાય. સમ ડોર્સ ઓફ ઓપોર્ચ્યુનિટી વિલ સર્ટેનલી ઓપન. જો તમે પ્રયત્ન કરશો તો કેટલાક ડોર્સ, કેટલાક દરવાજા છે બરાબર છે ને, ઓપોર્ચ્યુનિટી એટલે તક, મોકો જે તમને મળે છે, એ તક અને મોકોના દરવાજા કેટલાક છે એ સર્ટેનલી ચોક્કસથી ચોક્કસથી ઓપન થઈ જશે. જો હિંમત રાખશો અને આગળ વધી જશો, પ્રયત્ન કરશો ને, તો ફેલિયર છે ને એ વયું જશે, તમારા માટે સફળતાના દરવાજા ખુલી જશે. પણ ટ્રાય કરશો તો, હારી જશો તો નહીં, એક સ્લેટ પૂરી નહીં કરું ત્યાં સુધી નહીં કરાવું પોલ, એવું મેં કીધું છે, તો હું મારા વાક્ય ઉપર અડગ જ રહીશ, નથી કરવો પોલ, જવા દે, છેલ્લું પૂરું આવ્યા એટલે પતી ગયું, પછી પોલ અમ પોલ બોલાવશું. રેડી, આગળ વધી. હા, લૂઝર કહેવાય શકાય, લૂઝર કનકેડનો બીજો, લૂઝર હાર માનવી. બેટા એવું ન હોય ને, કોકનો લેક્ચર હોય, હવે કોઈનો છે આની પછી, પણ તમે ના પાડશો, પણ શિડ્યુલમાં નથી નાખતા ને, તો આ લોકો છે ને પછી લેવા નથી દેતા, ના પાડે છે, શિડ્યુલમાં હોય ને તો જ થાય, નહીં તો ન થાય. ઓકે, હાલો, ધેન આઈ કુડ સી હિમ ફોલોઈંગ મી ઇવન એઝ આઈ કન્ટિન્યુ ટુ ડ્રેગ માય સેલ્ફ ટુ ધ ટોપ. ધેન આઈ કુડ, શું કહે છે, જો then I could see him, see એટલે જોવું, પણ આ કીધું છે could see એટલે હું જોઈ શકતી હતી. then I could see him, એટલે હિમ એટલે આ કોના માટે શબ્દ વપરાણો, નીમા કાંચા માટે બરાબર, કોના માટે, તો કીધું છે નીમા, આ નીમલો છે ને એના માટે. તો મેં જોયું કે હું આગળ આગળ જતી હતી, નીમા કાંચા ફોલોઈંગ મી, એ મારી પાછળ પાછળ આવતો હતો. અહીંયા ધ્યાન આપો ને, કેટલા વાગ્યા સુધી લેવું ને બધું રહેવા દો બેટા, આ બસ ધ્યાન આપો. રેડી, તો ઇવન એઝ આઈ કન્ટિન્યુ ટુ ડ્રેગ માય સેલ્ફ ટુ ધ ટોપ, ટોપ ઉપર જતા બહુ ચડવાનું અઘરું હતું, તો હું આમ ડ્રેગ એટલે થાય નીચે જમીન પર પડી જવું અને ઘસડાઈને જવું આમ બરાબર. તો એણે કીધું કે જ્યારે હું ઘસડાઈને જતી, હવે બેટા બીજું કાંઈ નહીં, ખોટી કોમેન્ટ ન કરો, ઘસડાઈને જ્યારે હું આગળ જતી ને પાછળ ફરીને જોયું, તો એ ભાઈ તે જે નીમલો છે એ પાછળ પાછળ આવતો હતો. ધ ડ્રેગ વોક ડ્રેગ કન્ટિન્યુ, ઘડીક ડ્રેગ એટલે કે ઘસડાઈને ચાલવાનું થાય, પછી થોડું ચાલવાનું થાય એટલે એ ચાલે બરાબર. આ જલ્પા બેટા ખબર નથી પડતી, ઠાકર ખબર નથી પડતી, કહું છું છેલ્લે કરીશ બોલે એમ તો.
જો મને ખીજાતો આવડે છે એવું મજાક કરું છું, ખીજાતો નથી, પોલ હું કરીશ છેલ્લે એમ તો કહું છું. લોહી પી ગયા છો પોલ, પોલના દીકરાઓ જો ફોન પડી ગયો, ફોન લીક થાય જવા જો, તૂટી ગયો ડિસ્પ્લે ઉડી ગઈ, તો થોડી વખત બ્રેક ઘસડાઈને ચાલવું પડતું, થોડીક વાર ચાલવાનો રસ્તો આવે એટલે ચાલતા, પાછું થોડી વાર ડ્રેક આવે તો ડ્રેક થયું, એવું કન્ટિન્યુ આવેલું ક્યાં સુધી, ટીલ ઇટ ફાઇનલી હેપન. ફાઇનલી જ્યારે અમે પહોંચી ન ગયા ત્યાં સુધી થોડી વાર માટે પગભર અને છાતી પર આમ ચાલવું પડતું, હાથથી થોડી વાર ચાલવાનો રસ્તો આવે તો અમે આમ ચાલી લેતા, પાછા આમ ઢળાતા, પાછા અમે ચાલતા, આવું આવું ફાઇનલી છેલ્લે સુધી આવેલું, ક્યાં સુધી ઉપર પહોંચી ગયા ત્યાં સુધી. પછી કીધું ટોપ ઇઝ અ સ્મોલ, કે જે ટોપ જે શિખર હતું જે ચડવાનું ઉપર પહોંચી ગયા હતા બરાબર, એ જે છે ને કેવડું હતું ખબર, 20x20 20x20 ફૂટનું જ હતું બરાબર. તમે ઘરની અંદર રહેતા હોય 20x20 20 ફૂટ આમ ને 20 ફૂટ આમ, એટલો એટલો જ ભાગ હતો બરાબર. ને ત્યાં આ દીદી છે છેવટે પહોંચી ગયા, ખોટી કોમેન્ટ ન કરતા કોઈ ઘડી બરાબર. એક આઈસનું ટેબલ એટલે બરફ જેવું ટેબલ, એટલે કે ટેબલ નહોતું એટલે ટેબલ પોઈન્ટ નથી કહેતા, ટેબલ પોઈન્ટ હતું ને બધી જગ્યાએ બરફ છપાયેલો હતો, છવાયેલો 20x20ની જગ્યા હતી. દીદી ત્યાં પહોંચી ગયા. આઈ શો સેવરલ ફ્લેગ, સેવરલ એટલે ઘણા બધા, જે જે વ્યક્તિઓએ આ માઉન્ટ એવરેસ્ટ સર કર્યો હતો એ બહુ બધા દેશના વ્યક્તિઓ હતા, તો ઘણા બધા ફ્લેગ બરાબર, જે ઝંડા છે એ ઝંડા મેં ત્યાં જોયા, કેના વેરિયસ કન્ટ્રીના, જે ફ્લટરિંગ થતા હતા ફરકતા હતા, કે મેં ઉપર ચડીને જોયું તો બહુ બધા વ્યક્તિ જે જે વ્યક્તિએ ઉપર ચડીને પોતાનો ઝંડો લટકાવ્યો હતો એ ઝંડા ફરકતા મેં જોયા. ઝંડા કેવી રીતે ફરકતા હતા, પ્રાઉડલી, કેમ કે આપણા દેશનો ઝંડો ત્યાં પહોંચી ગયો બરાબર. સમજી જાઓ કોમેન્ટનું, હું કીધા ને ત્યારે બહુ અઘરો છું યાદ રાખજો, અત્યારે કાંઈ કહેતો નથી, નવું નવું છે ને એટલે, બાકી જરૂર જ નહીં પડે તમે ડાયા છો સમજી જાઓ, એટલે ખોટી કારણ વગરની કોમેન્ટ ન કરો, 10 મિનિટ એવું ખોટી નહીં રાખતા પ્લીઝ. આ બંધા કોણ છે બેટા, રહેવા દે ને, નહીં નહીં કાંઈ સોરી નહીં, કાંઈ નહીં જરૂર જ નથી, તમારે મને ક્યારેય સોરી નહીં કહેવાનું, ભૂલ નહીં કરવાની, ખાલી સોરી નહીં કહેવાનું, જો હા નહીં કહેવાનું, એને કોમેન્ટ જ કરી કહેવાય ને હા કહ્યું એને. તો પ્રાઉડલી બધા ઝંડા ફરકતા હતા ને હવે આ પ્રાઉડલી આપણો ફરક છે ઝંડો. આઈ હેડ લીવડ ધીઝ મુમેન્ટ, કે આ જે મુમેન્ટ હતી ને એને હું જીવતી હતી, સો મેની ટાઈમ્સ ઇન માય માઇન્ડ, પહેલાં મારા માઇન્ડમાં કે હું માઉન્ટ એવરેસ્ટ સર કરીશ અને ત્યાં જઈને આપણો ભારતનો તિરંગો છે એ ફરકાવીશ, તિરંગો છે એ ફરકાવીશ, એવું એને સપનું જોયું હતું બરાબર, એવું એ જીવી હતી સપનામાં. ધેટ આઈ ડીડ નોટ હેવ ટુ બી ટોલ્ડ ધેટ ફાઇનલી આઈ હેડ અરાઈવ, જ્યાં સુધી અરાઈવ હું ત્યાં પહોંચી નહીં ગઈ ને ત્યાં સુધી મેં કોઈને કીધું જ નહોતું કે હું આવા સપના રોજ જોઉં છું, કે એક વખત હું માઉન્ટ એવરેસ્ટ ઉપર ચડીને મારા ભારત દેશનો ઝંડો છે એ ફરકાવીશ બરાબર. હા ફરકાયો હતો, જે જે દેશના વ્યક્તિઓ જ્યાં જ્યાં ચડ્યા હતા ને એને પોતાનો રાષ્ટ્રધ્વજ ફરકાયો હતો, આપણા દીદીનો વારો આવી ગયો તો ચડાવી દઈ, ફરકાવી દઈ. એ 10:55 10:55 થઈ બરાબર, 10:55 21st May 2013ની અંદર શું થયું, તો કીધું છે આઈ વોઝ ઓન ધ ટોપ ઓફ ધ વર્લ્ડ, માઉન્ટ એવરેસ્ટ ટોપ ઓફ ધ વર્લ્ડ, કે હવે 10:55 10:55 થઈ સવારમાં 21 મે 2013 હું ક્યાં પહોંચી ગઈ, માઉન્ટ એવરેસ્ટના ટોપ ઉપર પહોંચી ગઈ. દુનિયાનો જે ટોચ કહેવાય ને એ દુનિયાની ટોચ ઉપર છે એ પહોંચી ગઈ બરાબર. હવે પોલ કરશું, રેડી, આખું પહેલા કહી દઉં, ઓલો ના પડતો તો શેરપા કે નથી ચડવું, પણ તોય તે કન્ટિન્યુ એની પાછળ પાછળ આવતો હતો બરાબર. હું ડ્રેક કરીને મારી જાતને આગળ વધારતી હતી, થોડી વાર ડ્રેક કરું ચાલું, થોડી વાર ડ્રેક કરું, ફાઇનલી હેપન છેલ્લે સુધી પહોંચી ગયા ત્યાં સુધી. ટોપ છે 20x20નું એક આઈસ ટેબલ હતું ખાલી બરફનું બરાબર. સેવરલ ફ્લેગ, ઘણા બધા ઝંડા હતા અલગ અલગ કન્ટ્રીના જે ફરકતા હતા, એ મેં જોયા ગર્વથી ફરકતા હતા, હવે ગર્વથી આપણે ફરક છે. આઈ હેડ લીવડ ઇઝ મુમેન્ટ સો મેની ટાઈમ ઇન માય માઇન્ડ, માઇન્ડમાં ઘણા સમયથી મેં આવડું આ જે છે ને એ વિચારી રાખ્યું હતું, સપનું હતું પણ કોઈને કીધું નહોતું, સપનું પૂરું થયું. 10:55 જઈ 21 મે 2013ના રોજ ઝંડો ફરકાવી અને મેં મારું સપનું છે એ પૂરું કરી દીધું, ટોપ ઓફ ધ વર્લ્ડ ઉપર પહોંચી ગઈ. અને એને એમ કીધું કે હવે પોલમ પોલ બોલાવો, અને આવી રીતે કોઈ દી બેટા એન્જલ એ કોમેન્ટ નહીં કરો ને બેટા, આવું ન સારું લાગે
રેડી? હવે કરું છું, કોઈ ન બોલો. હજી એક પેરેગ્રાફ છે, જોઈ લો. હાલો, હા તો હાલો આગળ વધી. હજી તમારે કોઈનો લેક્ચર તો છે નહીં, તો આગળ શરૂ રાખી. આઈ ફેલ્ટ લાઈક ડાન્સિંગ. હું 11મું છે ને, આ પહેલી વાર આવ્યું. આઈ ફેલ્ટ લાઈક ડાન્સિંગ, મને એવું ફીલ થયું, ફીલનું ભૂતકાળ ફેલ્ટ, કે મને એમ થયું કે હું નાચવા માંડું, હું રોવા માંડું, હું હસવા માંડું, હું શું કરવા માંડું. એક જ સમયે હસવાનું મન થાય, દાંત કાઢવાનું મન થાય, રોવાનું મન થાય, માથા પછાડવાનું મન થાય, બરાબર, ડિસ્કો કરવાનું મન થાય, બધું એક સાથે થવા માંડ્યું. ઓલું કહે ને, રાજી રાજીના રેડ થઈ ગઈ, પહોંચી ગઈ. માય માઇન્ડ વોઝ અ કેલિડોસ્કોપ ઓફ ઇમોશન. કેલિડોસ્કોપ જેને ઓલું કહેવાય ને, શું કહેવાય, જોઈ શકાય આમ અંદર હું ફિલિંગ્સ આવે છે ને એને બારીકાસ્તી. ઓલે કેલિડોસ્કોપ એટલે ઓલું યંત્ર આવે, એ ભાઈ કેલિડોસ્કોપ એટલે ઓલું દૂરબીન જેવું યંત્ર આવે. એ કેવો માણસ છે આ, તો દૂરબીન બની ગયું કે કોઈક જોવે એટલે તરત જ મારી અંદર શું ફિલિંગ આવે છે ને ખબર પડી જાય કે આ દીદી કેટલી રાજી છે, જોવો તો ખરી. એવરીવન હેઝ અ રીઝન ટુ બી અલાઈવ. અલાઈવ જે જીવતા છે, જે લોકો જીવન જીવે છે, જીવંત છે ને, એની પાછળનું કંઈક રીઝન હોય, કંઈક કારણ લઈને જ આપણે જીવન દુનિયામાં આવી છીએ. દરેક વ્યક્તિ કંઈક કારણ સાથે જીવન જીવે છે. આ કહે છે, મે બી ધીસ વોઝ માઇન, આ મારું કારણ હતું જીવવાનું, મને પૃથ્વી ઉપર ભગવાને મોકલી ને એટલે મોકલી કે હું માઉન્ટ એવરેસ્ટ સર કરું ને. મારા જીવનનું કારણ એક જ હતું પૃથ્વી ઉપરનું, કે મારે માઉન્ટ એવરેસ્ટ સર કરવાનો છે, મને એટલા માટે મોકલી નહીં, મારું જીવનનું કારણ મેં પૂરું કરી લીધું. આઈ હેલ્ડ માય ફ્લેગ, હેલ્ડ એટલે પકડ્યો, મેં મારો રાષ્ટ્રધ્વજ છે પકડ્યો, તિરંગો. રેઝ બોથ માય હેન્ડ્સ, અને બે હાથ રેઝ એટલે ઊંચા કરી લીધા, હાઈ અપ એટલે ઉપર. ટુ રજિસ્ટર માય કન્ટ્રીઝ રેકોર્ડ, રજિસ્ટર નોંધાવા, નોંધણી કરવા. શેની નોંધણી કરવા? કન્ટ્રીનો, મારા દેશનો રેકોર્ડ છે, મારા દેશે રેકોર્ડ બનાવ્યો એક મિનિટ, એ દેશનો રેકોર્ડ છે, એ બન્યો, એના માટે મેં રાષ્ટ્રધ્વજ છે ઉપર ફરકાયો, તિરંગો ઉપર લટકાયો, અને આપણા બધાનું નામ રોશન કરી દીધો. મિત્રો, ભાઈઓ બહેનો, તો દોસ્તો, એને આપણા દેશનું નામ રોશન કરી દીધું અને આપણે લેક્ચર પૂરો કરી દીધો. રે હવે પોલમ પોલ બોલાવી આપણે. હાલો, કાર ઉના સોયટા હતા, પોલ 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 ગોબરા જેવા. લ્યો હરક છે ને, પૂરો કરી લ્યો. આખા પાઠનું ધ્યાનમાં રાખીને પોલ કરજો, અને આ જે લેક્ચર હવે પૂરો થયો છે એટલે આખા પાઠની અંદર જેટલું તમે ભણ્યા, 6-7 લેક્ચર, એની અંદર તમને જે કાંઈ લાગ્યું હોય એ તમે લેક્ચરની નીચે કોમેન્ટ કરી શકો છો. 97% ને મજા આવી છે, 3% ને મજા નથી આવી તો નો આવે, એમાં મુંગરી લે ન આવે એટલે, પણ આવશે હો, કાંઈ વાંધો નહીં. હા, શાયરી કહી દો ને આપણે એક પૂરું કરી દઈએ, પછી સાહેબનો લેક્ચર છે, સ્ટુડિયો ખાલી કરી દેવો પડશે, માંગ્યું છે બધું. આ કીટને કમજોર નહીં, ઈર્ષાદ કહી દો પછી બોલો. હા બસ એમ, કે ઇતને કમજોર નહીં કે વફાદાર હોને કા એલાન કરે ભરતભાઈ, કે ઇતને કમજોર ભી નહીં કે વફાદાર હોને કા એલાન કરે, હમે યકીન હૈ અપને કિરદાર પર, જો ખોએગા વો ઢૂંઢતા ફિરેગા. ભાઈ ભાઈ ભાઈ, તો આજ માટે એટલું જ, ફરી મળશું નવા લેક્ચરમાં. પાછું એકવાર કહું છું, આખો ચેપ્ટર ભણાવવાનું તમને કેવું લાગ્યું એ તમે કોમેન્ટ કરજો, એટલે મને એવું લાગે કઈ સુધારો વધારાય તો આપણે કરશું. આજ માટે એટલું જ, ટાટા બાય બાય, સીતારામ ખુદા હાફિઝ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. કહેજો, ઓલવી નાખો સાહેબ, આ બાજુ એન્ડ કરી નાખો ને, હવે ઓલી નીચે જઈને એન્ડ કરી નાખો.